હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું આમલીના કોલની ચટણી. ચટણી તો તમે ઘણી ખાધી હશે, પણ આ લસણની ચટણી તમે એક વખત ખાઈ લીધી, આમલીના કોલ લસણ ડુંગળીવાળી ચટણી, તો શાકની જરૂર નહીં પડે. કોઈ પણ રોટલી ભાખરી સાથે આ ચટણી ખૂબ જ સરસ લાગશે. તો એના માટે અત્યારે આપણે ચોપરમાં બનાવશું. તમે આને ખાંડણી દસ્તાથી ખાંડીને પણ લઈ શકો છો. આને મિક્સરમાં નહીં કરવાની, દેશી રીતે જે રીતે કરી એ રીતે કરવાની. અત્યારે આપણે ચોપરમાં લઈએ છીએ કારણ કે થોડી ચંકી રાખવી છે. તો આ આંબલીના કોલ છે કે આંબલીના ફૂલ, આમાંથી આંબલી આવે છે. આંબલીના ઝાડ પર જ્યાં આંબલીનું ઝાડ હશે ત્યાં આ રીતના મળી જશે. એને આપણે ધોઈ અને કોરા કરી લીધા છે. આ આંબલીના પાન પણ સાથે થોડા હોય તો ચાલે. જેમાં આમાં એકદમ ખટાશ હોય છે અને આ ખાટા હોય છે, એટલે આની ચટણી બહુ સરસ બને છે. આપણે આંબલીના કાતરાની ચટણી તો બનાવતા હોય છે, પણ આ રીતે આ કોલની ચટણી પણ બહુ સરસ બને છે. તો પહેલાં એક વખત આ પાન કોલ છે એને એક વખત ચોપરમાં થોડીવાર માટે આ રીતે ચોપ કરી લેવાના, કે જેથી એમાં કોઈ આ રીતની ડાળખી હોય તો એ નીકળી જાય. એ કાઢવી જરૂરી નથી, એ પણ સરસ કૂણી ખાવામાં સારી જ લાગે છે, પણ એમાં મોટા આ રીતના ડાળખા હોય એ કાઢી નાખવાના. અને હવે આપણે એક મોટી ડુંગળી લીધી છે, સાથે જ આપણે 7-8 કળી લસણની લીધી છે. અને અત્યારે મેં હવે આની અંદર મીઠું લઈ લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. અને આને હવે આપણે ચોપ કરી લેવાનું છે. આ રીતે તૈયાર થશે. આની અંદર હજી આપણે મસાલા બીજા એડ કરવાના બાકી છે. તો એની ખટાશને બેલેન્સ કરવા આપણે હવે ગોળ એડ કરીશું. આ ચટણી એકદમ સરસ ખાટી મીઠી તીખી સરસ લાગે છે. હવે આની અંદર આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ. તો અત્યારે આપણે 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું. જે નાની ચમચી આવે છે એ 1.5 ચમચી જેટલું મેં લીધું છે. તમારે જો એકદમ તીખું કરવું હોય તો તીખા લીલા મરચાં લ્યો તો પણ ચાલે. હવે આને ફરીથી એકદમ સરસ ચોપ કરી નાખવાનું છે. તમે આને ખાંડણી દસ્તાથી ખાંડીને પણ કરી શકો છો, એવી રીતે પણ એ સરસ જ લાગે છે. પણ આ રીતે થોડી ચંકી મારે કરવી છે, એટલા માટે મેં આમાં પણ સરસ થઈ જશે. મિક્સચરમાં નહીં કરવાની, નહીંતર એનો સ્વાદ છે એ સારો નહીં આવે. જે દેશી ચટણી હોય એ આ રીતે કરીએ તો વધારે સરસ લાગે છે. જો તમે જોતાં જ કેટલી સરસ ટેસ્ટી લાગે છે, અને ખાવામાં તો એટલી સરસ લાગે છે ને. તમે એક વખત ના બનાવી હોય ને તો ચોક્કસથી બનાવજો. બનાવતા પણ વાર નથી લાગતી. 3 થી 4 મિનિટની અંદર તૈયાર થઈ જાય છે, અને કોઈ પણ શાકની જરૂર નહીં પડે. બાજરીના રોટલા ભાખરી સાથે તો બહુ સરસ લાગે છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો, અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો, કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.